ધોરણ 2 વિષય કોમ્પ્યુટર ચેપ્ટર 6 એનું સ્વાધ્યાય જોઈએ। સૌથી પહેલા નીચેના વિધાનો પૈકી સાચા વિધાનની સામે રાઈટ અને ખોટા વિધાનની સામે રોંગની નિશાની કરો। પેલું જોઈએ, આપણે વસ્તુઓને ગમે ત્યાં મૂકવી જોઈએ। જવાબ આવે છે ખોટું, એની જગ્યાએ જ મૂકવી જોઈએ। બીજું, આપણે પુસ્તકોના પાનામાં કપડાં પણ મૂકવા જોઈએ। જવાબ આવે છે ખોટું। ત્રીજું, વસ્તુઓ યોગ્ય રીતે ગોઠવી હોય તો વસ્તુ સરળતાથી શોધી શકાય છે। જવાબ આવે છે સાચું। ચોથું, કોમ્પ્યુટરમાં કરેલા કામને સાચવવાની કોઈ જરૂર રહેતી નથી। જવાબ આવે છે ખોટું। પાંચમું, કોમ્પ્યુટરમાં સેવ બટન કરેલા કામને સાચવવા માટે હોય છે। જવાબ આવે છે સાચું। છઠ્ઠું, શાળાના સ્ટાફ રૂમમાં બધા શિક્ષકોના પુસ્તકો હાજરી પત્રક માટે ફક્ત એક જ ખાનું હોય છે। જવાબ આવે છે ખોટું। સાતમું, હાજરી પત્રક પર મહિનો અને વર્ષ ના લખીએ તો પણ ચાલે। જવાબ આવે છે ખોટું। આઠમું, કોમ્પ્યુટરના વિદ્યાર્થીઓની હાજરી માહિતી દાખલ કરી અને તેને સાચવી શકાય છે। જવાબ આવે છે સાચું। નવમું, કોમ્પ્યુટરમાં કરેલા કામને સાચવવા માટે યોગ્ય ફાઇલ નેમ આપવું તે સારી બાબત કહેવાય। જવાબ આવે છે સાચું। 10મું, કોમ્પ્યુટરમાં દાખલ કરેલ અને સેવ કરેલ માહિતી લાંબો સમય સચવાયેલી રહે છે। જવાબ આવે છે સાચું। તો અહીં આપણું ચેપ્ટર પૂરું થાય છે।